જય માતાજી। આજે મા બાપના આશીર્વાદથી, મા પૂર્વાભાઈ સતી માતાની દયાથી અને તમામ અમારા ચાહક મિત્રોના સપોર્ટથી એસપી શોપિંગની અંદર આપણે કપડાના શોરૂમનું ઓપનિંગ કરવાનું છે। અને ખાસ બીજી વાત કે અષાઢી બીજના દાડે આપણે એસબી ઈ બાઇક લોન્ચ કર્યું હતું, બરાબર, પણ શોરૂમનું કામકાજ ચાલુ હતું, બરાબર। હવે શોરૂમનું કામકાજ કમ્પ્લીટ થઈ ગયું છે અને આજે એસબી ઈ બાઇકનું ઓપનિંગ કરવાનું છે। મજૂરી મેળો ના હોય કોમ ધરાઈને રોમો।